अगर आपको ये वीडियो अच्छा लगा तो थैंक्स पर जरूर क्लिक करें और अपना प्यार भेजिए। હા બા ઘરે તો આવવા દો, હું સમજાવી દઈશ રૂકમણીને. હા ભલે બા. શું કહું છું તને ભગવાન? બતાવો ભગવાન, તમે તમારું પહેલા બતાવો. રૂકમણી તમે સમજો. અરે હું રોમિંગમાં છું, પૃથ્વીલોક પર આવ્યો છું. ઘરે આવીને બધું જ સોર્ટ આઉટ કરી દઈશ. હા મૂકો ફોન. અને આવામાં તું મારી પાસે સોલ્યુશન માંગે છે. ભગવાન કે રસ્તો તો કાઢવો પડશે ને, નહીં તો મને કાઢી જવાનો વારો આવશે. આ સાસુ અને વહુ એકબીજાને પ્રેમ કરે તોય પતિને તકલીફ. આ સાસુઓ એકબીજાને ક્યારે સમજશે? એકબીજાની જગ્યા લેશે ને ત્યારે. શું બોલ્યા તમે ભગવાન, શું બોલ્યા? એકબીજાની જગ્યા લેશે ત્યારે. મળી ગયો, આઈડિયા મળી ગયો. સાસુઓ એકબીજાની જગ્યા લેશે તો જ એકબીજાને સમજી શકશે. એટલે તું શું કરીશ? સાસુ અને વહુના આત્મા એક્સચેન્જ થઈ જશે અને બંને એકબીજાની જગ્યા લઈ લેશે તો જ એકબીજાને સમજી શકશે ને. વાહ, હવે જોઉં છું એકબીજાને કેવી રીતે સમજતા નથી સાસુ અને વહુ. ઠીક છે, તથાસ્તુ. ના હું જેમ કહું એમ તમે કરો. શું થશે? અરે હું તમને કહું, જો તમે રોજ સવારે છે ને પીપળાના ઝાડને 21 વાર પાણી ચડાવો અને પાણી ચડાવતા ચડાવતા પત્ની શરણમ ગચ્છામી ના જાપ સ્ટાર્ટ કરી દો. આવું કરવાથી શું થશે? આવું કરવાથી તમારી પત્ની તમારા તાબામાં આવી જશે. અને આવું કરવાથી બી જો તમારી પત્ની તમારા તાબામાં ના આવી તો અરે ટેન્શન નહીં લેવાનું, તમારી નહીં તો બાજુવાળાની તો આવી જ જશે. હે રાહુ કે તું મારી તો વાટ લગાડી તે, હવે કોની વાટ લગાડવા બેઠી છે? શું સાહેબ કઈ પણ બોલો છો? હું કોઈની વાટ નથી લગાડી રહી. આ ભાઈને બિચારા એના પત્નીથી બચાવવાનો રસ્તો બતાવી રહી હતી. એટલે એમ કે આ ભાઈનું બી છે ને સેમ ટુ સેમ તમારા જેવું છે. ખરેખર પાકિસ્તાન અને પત્નીની રાશિ એક જ છે, ક્યારે અટેક કરે કઈ કહેવાય નહીં. ના હિન્દુસ્તાન અને હસબન્ડની રાશિ પણ એક જ છે, ક્યાં સુધી સહન કરવું પડશે ખબર નથી. સાચું કહ્યું સાહેબ. આ પત્નીઓનું છે ને પેપર વેટ જેવું હોય છે. આ તમને ફળફળવાટો દે પણ આમ ઉડવાનો ચાન્સ ના આપે. સેમ ટુ સેમ તમારા જેવું. વારે ઘડી મારા એક્ઝામ્પલ શી ના આપે છે? અરે ખબર નહીં તો કહી દઉં, હવે મારા જીવનમાં શાંતિ છે, કોઈ જ પ્રોબ્લેમ નથી. જમાઈરાજ લો આવી ગયો પ્રોબ્લેમ. જમાઈરાજ તમે બાર ભૂત